नमस्कार विद्यार्थी मित्रों, आपणे पाठ छ संख्यानो अभ्यास पूरो करी विडियो लेक्चरमां अने आजे आपणे विडियो लेक्चरमां पाठ सातमो करवा जई रह्या छीए। आपणो पाठ सातमो छे विश्वासः नैव कर्तव्यः। विश्वास एटले विश्वास, नैव एटले न ज, कर्तव्य एटले करवो, विश्वास न ज करवो। एकम वनम अस्ति, एकम एटले एक, वनम એટલે વન, અસ્તિ એટલે છે, એક વન છે। વને એકા અજા અસ્તિ, વન એટલે વનમાં, એકા એટલે એક, અજા એટલે બકરી, અસ્તિ એટલે છે, વનમાં એક બકરી છે। સા સ્વસ્ય પુત્રમ વદતિ, સા એટલે તેણી, સ્વસ્ય એટલે પોતાના, પુત્રમ એટલે પુત્રને અથવા તો એના બચ્ચાને, વદતિ એટલે કહે છે। પુત્ર અહમ બહિર ગચ્છામિ, પુત્ર એટલે કે પુત્ર અથવા તો બેટા, અહમ એટલે હું, બહિર એટલે બહાર, ગચ્છામિ એટલે જાઉં છું, હું બહાર જાઉં છું। અહમ શીઘ્રમ આગચ્છામિ, અહમ એટલે હું, શીઘ્રમ એટલે ઝડપથી, આગચ્છામિ એટલે આવું છું, હું ઝડપથી આવું છું। અત્ર એવ તિષ્ઠસ્તુ, અત્ર એટલે અહીં, એવ જ તિષ્ઠતુ એટલે ઊભું રહેજે, તું અહીં જ રહેજે। અજા વનમ ગચ્છતિ, અજા એટલે બકરી, વનમ એટલે વનમાં, ગચ્છતિ એટલે જાય છે। શિશુ અપિ અનુસરણ કરોતિ, શિશુ એટલે બચ્ચું, અપિ એટલે પણ, અનુસરણમ એટલે એની પાછળ પાછળ, અનુસરણ કરોતી કરે છે, બચ્ચું પણ તેનું અનુસરણ કરે છે। શિશુઃ માર્ગ વિસ્મરતિ, અતઃ સહ રોદિતિ, શિશુ એટલે બચ્ચું, માર્ગ એટલે રસ્તો, વિસ્મરતિ એટલે ભૂલી જાય છે, બચ્ચું માર્ગ ભૂલી જાય છે, રસ્તો ભૂલી જાય છે। અતઃ આથી, સહ એટલે તે, રોદિતિ એટલે રડે છે, આથી તે રડવા લાગે છે। શૃગાલઃ શિશુમ પશ્યતિ, શૃગાલઃ એટલે શિયાળ, શિશુમ એટલે બચ્ચાને, પશ્યતિ એટલે જુએ છે, શિશુ એટલે કે શૃગાલ છે, શિયાળ છે, બચ્ચાને જુએ છે। સહ એટલે તે, સુકોમલમ એટલે કૂણું કૂણું, માસમ એટલે માસ, ખાદિતુમ એટલે ખાવા, ઈચ્છતિ એટલે ઈચ્છે છે, તે કૂણું કૂણું માસ ખાવા ઈચ્છે છે। શૃગાલઃ વદતિ, ભવાન કિમર્થે રોદિતિ, શૃગાલ શિયાળ પૂછે છે અથવા તો બોલે છે, ભવાન આપ, કહ, કોણ કોણ છો, એ કે કિમર્થે રોદતિ, કિમર્થ એટલે શા માટે, રોદિતિ એટલે રડો છો, શા માટે રડો છો। સમસ્યા જ્ઞાત્વામ અતિ કરુણતયા સહ વદતિ, સમસ્યા એટલે મુશ્કેલી, જ્ઞાત્વા એટલે જાણીને, અતિશય એટલે ખૂબ જ, કરુણતયા દયાભાવથી સહ તે વદતી બોલે છે, સમસ્યા જાણીને તે ખૂબ જ દયાભાવથી બોલે છે। ચિંતા માસ્તુ, ચિંતા એટલે ઉપાધિ, માસ્તુ ન કર, ઉપાધિ ન કરી કે, અહમ માતુઃ સમીપમ નેષ્યામિ, અહમ એટલે હું, માતુઃ એટલે માતા, સમીપમ એટલે પાસે, નેષ્યામિ એટલે લઈ જઈશ, હું માતા પાસે લઈ જઈશ। મયા સહ ચલતુ, મયા એટલે મારી, સહ એટલે સાથે, ચલતુ એટલે ચાલ, મારી સાથે ચાલ। સા મમ પરિચિતા અસ્તિ, સા એટલે તેણી, મમ એટલે મારી, પરિચિતા એટલે ઓળખીતી, અસ્તિ એટલે છે, તે મારી ઓળખીતી છે। અજા શિશુ વદતિ, અહમ ભવાન ન જાનામિ, બકરીનું બચ્ચું કહે છે, અજા શિશુ એટલે બકરીનું બચ્ચું, વદતિ એટલે કહે છે, અહમ હું ભવંતમ તમને ન નથી જાનામિ ઓળખતી, હું તમને ઓળખતું નથી કે, મમ માતા વદતિ, મારી માતા કહે છે, યત જે અપરિચિતેન, અપર ઓળખીતા ન ઓળખતા હોય તેવા, સહ સાથે, કુત્રાપી ક્યાંય પણ, ન એટલે ન, ગમનિયમ ઇતિ, ગમનિયમ એટલે જવું, મારી માતા કહે છે કે,
अपरिचित व्यक्ति साथे क्यांय पण जवुं नहीं। वच्चकः शृगालः वदति, वच्चकः एटले लुच्चू, शृगाल एटले शियाळ, वदति एटले कहे छे, मम विषये मा चिंतयतु, मम एटले मारा, विषय एटले बाबतमां, मा एटले न, चिंतयतु चिंता करके मारी बाबतमां तू चिंता न कर, पश्यतु जोई के तत्र एक पीपल वृक्ष अस्ति, त्यां तत्र एटले त्यां, एक एटले एक, पीपल वृक्ष पीपळानुं झाड, अस्ति एटले छे, जो त्यां पीपळानुं एक झाड छे, तत्र भवतः माता आनविष्यति, तत्र एटले त्यां, भवतः एटले कि तारी, माता एटले माता, अनविष्यति एटले आवे छे कि जो तारी माता त्यां छे। के अजा शिशु शृगालेन सह गच्छति, અજા શિશુ એટલે બકરીનું બચ્ચું, શૃગાલેન એટલે શિયાળ, સહ એટલે સાથે, ગચ્છતિ એટલે જાય છે, બકરીનું બચ્ચું શિયાળ સાથે જાય છે। તસ્મિન ક્ષણે અજા આગચ્છતિ, તસ્મિન એટલે તેજ, ક્ષણે એટલે સમયે, અજા એટલે બકરી, આગચ્છતિ એટલે આવે છે, તેજ ક્ષણે બકરી આવે છે। સ્વપુત્રેણ સહ વચકમ શૃગાલ દ્રષ્ટ્વા વદતિ, સ્વપુત્રેણ પોતાના પુત્ર સહ સાથે વચ્ચકમ લુચ્ચા શૃગાલમ શિયાળને દ્રષ્ટવા જોઈને વદતિ બોલે છે, પોતાના પુત્રની સાથે લુચ્ચા શિયાળને જોઈને તે કહે છે, પુત્ર ભવાન એતેન સહ પુત્ર ગચ્છતિ, બેટા તમે એતેન આ સહ સાથે પુત્ર ક્યાં ગચ્છતિ જાઓ છો, તમે આની સાથે ક્યાં જાઓ છો, કે અસ્ય વિશ્વાસ ન કર્તવ્ય, અસ્ય આનો વિશ્વાસ ભરોસો ન નહીં, કર્તવ્ય કરવો આનો ભરોસો કરવો નહીં। શિશુઓ માતુઓ સમીપમ ધાવતી, શિશુ એટલે બાળક, માતુ એટલે માતા, સમીપમ પાસે, ધાવતી એટલે દોડે છે, બાળક છે એ માતાની પાસે દોડી જાય છે। શિશુ મુખાત ઘટના શ્રુત્વામ અજા ક્રોધ્યતિ, શિશુ મુખાત એટલે બાળકના, બચ્ચાને મુખેથી ઘટના સાંભળીને બકરી ગુસ્સે થઈ જાય છે। અજા શૃગાલ પ્રહરતી, બકરી છે એ શિયાળ પર પ્રહાર કરે છે, શૃગાલ પલાયતે અને શિયાળ ભાગી જાય છે। અજા શિશુમ વદતી, બકરી બચ્ચાને કહે છે, પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસઃ નૈવ કર્તવ્ય, કે બેટા અપરિચિત સાથે ઉપર ક્યારેય પણ વિશ્વાસ ન કરો, ન મૈત્રી કર્તવ્ય, એટલે કે ન મૈત્રી એટલે મિત્રતા, કર્તવ્ય એટલે કરવી, ન મિત્રતા કરવી, ન કૂતરાપી ગમનીય, કૂતરાપી એટલે ક્યાંય, કૂતર વત્તા અપી, કૂતરાપી ક્યાંય પણ ગમનીય જવું, ન મૈત્રી કરવી, ન ક્યાંય પણ જવું। કે હવે આપણે સ્વાધ્યાય જોઈએ તો આપણને પહેલો પ્રશ્ન એવો કીધો છે કે પહેલાં તો દરેક શબ્દ છે ને મોટેથી ઉચ્ચારણ કરવાનું છે, પછી આગળ વધીએ તો બીજો પ્રશ્ન છે, અજા કૂત્ર ગચ્છતિ, બકરી ક્યાં જાય છે, તો કે અજાહ વનમ ગચ્છતિ, કહ રોદિતી, કોણ રડે છે, તો અજા શિશુ રોદતી, શૃગાલઃ અજા શિશુ દ્રષ્ટવા કિમ ઇચ્છતિ, શૃગાલઃ અજા શિશુ દ્રષ્ટવા સુકોલમ મા સુકોમલમ માસમ ખાદિતું ઇચ્છતિ, કહ વચક અસ્તિ લુચ્ચુ કોણ છે, શૃગાલઃ વચકઃ અસ્તિ, શિશુ મુખાત ઘટનામ શ્રુત્વા અજા કિમ કરોતિ, શિયાળના અલા બચ્ચાના મુખેથી ઘટના સાંભળી અને બકરી શું કરે છે, શિશુ મુખાત ઘટના શ્રુત્વા અજાહ શૃગાલઃ પ્રહારમ કરોતિ, વાર્તાએ શીર્ષક શીર્ષક કિમ, વાર્તાનું શીર્ષક શું છે, વિશ્વાસ નૈવ કર્તવ્ય। હવે નીચેના જે શબ્દો આપણને આપેલા છે સંસ્કૃત ભાષામાં લખવાના છે, લુચું તો વચકઃ, પીપળાનું ઝાડ તો પીપલ વૃક્ષ, બકરી અજા, તરત શીઘ્રમ અજાણ્યો અપરિચિતસ્ય, દોડે છે ધાવતી,
मारवू प्रहरति भागी जाए तो पलायनम। पछी घटनाक्रम मुजब आपने वाक्य गोठवाना कीधा छे तो पेलू शू आवे मां पुत्र अहम बहिर गच्छामि पछी श्रृगालः शिशुम पश्यति पछी चिंता मास्तु अहम मातुः समीपं नेष्यामि पछी शिशु मुखात घटना श्रुत्वा अजाक्रुध्यति पछी पुत्र अपरिचितस्य कदापि विश्वास नैव कर्तव्य। हवे प्रस्तुत पाठ में अपने कर्तव्य ने गमन्य जेवा रूपोनो अभ्यास कर्यो। आम करवू जोईए अथवा तो आम थवू जोईए ए अर्थ में छे दर्शन तो दर्शनीय, गम तो गमनीय, पठ तो पठनीय, वंद तो वंदनीय, पूज तो पूजनीय। पछी छे बालह रोटिकां खादितुं इच्छति पछी छात्रह पाठितुं पाठम पाठितुं इच्छति शिक्षक कथां कथयितुं इच्छति सरला क्रीडा क्रीडितुं इच्छति प्रणव चित्रम रचयितुं इच्छति पछी एका एक अनेक ई पदना आधार आपणे खाली जग्या पूरवानी छे। खाली जग्या अश्व धावती तो एकह अश्वः धावती एकह बालकः क्रीडति एका बाला पठति एकम मंदिरम अस्ति एकम शालाम अस्ति एकम चित्रम पश्यति। राय तो ज्ञातव्य એટલે જાણવા જેવું છે। અધિકારી સંસ્કૃતમાં અધિકારીને અધિકારી જ કહેવાય। ટાઈપિસ્ટને ઉટ્ટડક પ્રાધ્યાપકને પ્રાધ્યાપક વકીલને અધિવક્તા વિક્રેતા વેચનારને વિક્રયક ઇજનેરને અભિયંતા લહ્યું એટલે લેખનકાર લખનારને લિપિકાર વ્યાખ્યાતાને વ્યાખ્યાતા કહેવાય। અહીંયા આપણે આપણો પાઠ સાતમો છે એ વિડીયો લેક્ચરમાં પૂરો કરીએ છીએ। અસ્તુ થેન્ક યુ।